हेलो मित्रों, गुड मॉर्निंग, वेलकम टू माय यूट्यूब चैनल। हूँ छू रावल सागर, आप सबनु स्वागत करूँ छू मारी यूट्यूब चैनल में। तो आजना आपड़ा लेक्चर में आप बेजिक मैथमेटिक्स की अंदर एट्ले कि 3300001 में यूनिट नंबर 5 की अंदर मेन्सुरेशन अंदर आप सरफेस एरिया जोवानो छे। पण आजे आपणे सरफेस एरिया जोशू स्फीयर स्फीयर हेमिस्फीयर एंड कोन। ओके, स्फीयर हेमिस्फीयर अने कोन। हवे आपणे जे प्रीवियस लेक्चर में पण सरफेस एरिया जोयो हतो, पण ए सरफेस एरिया आपणे कोनो जोयो हतो, तो के सरफेस एरिया आपणे क्यून एटले के घन अने सिलिंडर नो एटले के नळाकार नो जोयो हतो। पण आजे आपणे स्फीयर हेमिस्फीयर अने कोन विशे माहिती मेळववाना छीए के एनो सरफेस एरिया कई रीतना मळे छे, बराबर छे। सरफेस एरिया शुं छे तो तमने ख्याल छे के जे कोई पण थ्री डायमेंशनल कोई ऑब्जेक्ट छे, थ्री डायमेंशनल त्रिपरिमाणीय जे ऑब्जेक्ट वस्तु छे एनी सपाटी नुं क्षेत्रफळ थाय छे, बराबर छे। एनी अंदर आखू ये केटलुं जग्या रोके छे एने आपणे शुं कहेवाय, घनफळ कहेवाय। पण एनी सपाटी केटली छे, बराबर छे, एने शुं कहेवाय छे आपणे सरफेस एरिया। तो हवे एमां सौप्रथम वात करीए स्फीयरनी। स्फीयर एटले थाय गोलक, स्फीयर एटले थाय गोलक, बराबर छे। तो गोलक नुं जे छे कई रीतना मळशे, तो धारो के जे गोलक, हवे गोलक हुं तमने अहींया ड्रॉ तो न करी शकुं केम के मारी पासे जस्ट पेज छे, तो हुं तमने एनी अंदर थ्री डायमेंशनल न देखाड़ी शकुं। तो गोलक माटे धारो के तमारी पासे कोई क्रिकेट नो, कोई फूटबॉल नो के वॉलीबॉल नो कोई एक प्रकार नो बॉल छे, दड़ो छे, बरोबर। तो एने ये तमारो शुं थई गयो छे, गोलक थई गयो छे, बरोबर। एने हकीकत में गोलक कहेवाय, जे आपणे बॉल रमीए छीए क्रिकेट नो बॉल जे होय छे एने आपणे गोलक तरीके लई शकीए, एक गोलक छे। तो ज्यारे तमे बॉल ने पकड़ो छो तो ते अंदर केटलुं समाई शके छे ए नथी जोवानुं, पण एनी बहारनी सपाटी केटली छे एनी विशेनी आपणे वात करीए। तो हवे गोलक आम जुओ तो एक वर्तुळाकार थी गयो के लेट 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 रेडियस ऑफ स्फीयर इज आर यूनिट। ओके, लेट रेडियस ऑफ स्फीयर इज आर यूनिट, देन सरफेस एरिया, देन सरफेस एरिया ऑफ स्फीयर इज गिवन बाय 4πr². ओके, तो अहीं शुं थयुं हतुं के जो धारो के कोई तमने गोलकनुं जे छे त्रिज्या रेडियस आर दीधी छे, तो एना माटे सरफेस एरिया केटलो थई जशे, तो के 4πr². तो तमारे जस्ट एटलुं याद राखवानुं के सरफेस एरिया ऑफ स्फीयर इज इक्वल टू 4πr², बराबर छे। त्यारबाद सेकंड आवे छे हवे के हेमिस्फीयर, हेमिस्फीयर हेमिस्फीयर एटले के अर्धगोलक, अर्धगोलक हेमिस्फीयर એટલે શું થાય, અર્ધગોલક। હવે તમે ક્રિકેટના બોલથી રમો છો, બરોબર, તો હવે અમુક મેચ રમ્યા બાદ તમારે શું થઈ જશે, દડો ફાટી જાય છે। તો દડો ફાટી જાય છે તો સપોઝ કે એક્ઝેક્ટલી બે કટકામાં વિભાજિત થઈ જાય, તો એનો જે એક ભાગ છે ને એ શું બની જાય છે, અર્ધગોલક। જ્યારે દડો આખો હોય છે તો એ ગોલક હોય છે, પણ જ્યારે તમે દડો ક્રિકેટ જે ક્રિકેટનો બોલ છે એ તમે રમો છો અને એ જ્યારે ફાટી જાય છે તો એ જે બની જાય છે અર્ધગોલક બની જાય છે, બરોબર। હવે ધારો કે લેટ લેટ રેડિયસ ઓફ લેટ રેડિયસ ઓફ હેમિસ્ફિયર હેમિસ્ફિયર ઇઝ આર યુનિટ। ઓકે, ઇઝ આર યુનિટ। તો હવે હેમિસ્ફિયર માટે બે કન્ડિશન થશે। હવે એક કન્ડિશન કેવી થશે કે એની સપાટી જે ખાલી વળાંક જે કર્વડ સપાટી છે એનું ક્ષેત્રફળ, અને એક કેવું થશે તો કે એની આખી સપાટીનું ક્ષેત્રફળ, બરોબર છે। ધેન તો અહીંયા બે પોસિબિલિટી આપણે લખીએ કે ધેન એરિયા ઓફ
કર્વડ સરફેસ, કર્વડ સરફેસ ઇઝ ઇક્વલ ટુ, જો તમને એવું કહેવામાં આવે કે જે કર્વડ સરફેસ છે બરોબર, કે જે વળાંક છે, જે બહારની સપાટી છે, એનું ક્ષેત્રફળ કેટલું થાય, તો એનું ફક્ત થશે 2πr² બરોબર. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે, આ તમારે ડિફરન્શિએટ પણ કરી રાખવાનું છે કે તમારે શબ્દો ઉપર પણ ધ્યાન દેવાનું છે બરોબર. મેથ્સમાં તમારે શબ્દો ઉપર પણ ધ્યાન દેવાનું છે કે તમને શું કીધું છે, તમને એવું કીધું છે કે એની કર્વડ સપાટીનું તમે ક્ષેત્રફળ શોધો, કે તમને એવું કીધું છે કે ટોટલ સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો સ્ફિયર માટે ફક્ત એક જ સૂત્ર બને સપાટીનું કે 4πr² બરોબર, પણ હેમિસ્ફિયર માટે બે બનશે, અને બીજું બનશે કે ટોટલ ટોટલ સરફેસ એરિયા, ટોટલ સરફેસ એરિયા ઇઝ ઇક્વલ ટુ, હવે કેવું થશે કે 2πr² એના બદલે ત્યાં આવી જશે 3πr² બરોબર છે, 3πr² તો આ વસ્તુ તમને ખ્યાલ આવી ગઈ કે હેમિસ્ફિયર અર્ધગોલકની અંદર જેની ત્રિજ્યા આર હોય એનું કર્વડ સપાટીનું ક્ષેત્રફળ 2πr² થશે, કે જ્યારે ટોટલ સપાટીનું ક્ષેત્રફળ કેટલું થઈ જશે 3πr². હવે વાત કરીએ આપણે થર્ડ વસ્તુ એટલે કે કોણની વાત કરીએ. કોણ, કોણ એટલે કે શંકુ. જુઓ કોણ નામનો વર્ડ તમે એક જગ્યાએ સાંભળ્યો હશે, કોણ નામનો શબ્દ તમે ક્યાં સાંભળ્યો છે, તો કે મહેંદીનો કોણ આવે છે. ઓકે, એ તો તમે બધાએ જોયું હશે. તો મહેંદીના કોણને તમે આમ એક્ઝેક્ટલી એકવાર તમે પકડીને જોજો તો કેવું થશે, ઉપર એક પોઈન્ટમાંથી નીચે બધી બાજુ સરકતું જશે અને છેલ્લે નીચે તમારી પાસે એક વર્તુળાકાર સપાટી જેવું બની જાય છે બરોબર. તો હવે કોણની અંદર પણ બે વસ્તુ થશે કે લેટ લેટ રેડિયસ ઓફ, લેટ રેડિયસ ઓફ સર્ક્યુલર બેઝ, સર્ક્યુલર બેઝ ઓફ કોન ઇઝ આર યુનિટ, ઇઝ આર યુનિટ એન્ડ સ્લેન્ટ હાઈટ, સ્લેન્ટ હાઈટ is is l unit, is l unit. હવે અહીંયા શું કીધું છે કે તમને કીધું છે કે ધારો કે કોઈ જે શંકુ છે એનું જે બેઝ, સર્ક્યુલર બેઝ, હવે તમે જ્યારે શંકુને નીચે બાજુ જોવો તો એ તમને એક્ઝેક્ટલી સર્કલ, વર્તુળ જેવું દેખાશે. તો ધારો કે જે સર્ક્યુલર બેઝ છે એની રેડિયસ આર દીધી છે, અને જે સ્લેન્ટ હાર્ટ, જે તિર્યક ઊંચાઈ છે બરોબર, જે શંકુની ત્રાસી ઊંચાઈ છે એ તમને એલ દીધી છે. ત્રાસી ઊંચાઈ એટલે કે તમે કોઈ ટેન્ટ છે, ટેન્ટ શું છે, તો કે શંકુ આકારમાં હોય છે. તો ટેન્ટની બહાર આવીને તમે જસ્ટ જોશો તો એક આપણને તિર્યક, ત્રાસી ઊંચાઈ જે મળે છે એને કહેવાય તિર્યક, સ્લેન્ટ હાઈટ બરોબર, એ એલ દીધી છે. ધેન ધેન લેટરલ સરફેસ એરિયા, ધેન લેટરલ સરફેસ એરિયા ઇઝ ઇક્વલ ટુ કેટલા થઈ જશે, પાય આર એલ. ઓકે, જો ફક્ત શું થશે, પાય આર એલ. તમને કહેવામાં આવે કે લેટરલ સરફેસ એરિયા, લેટરલ એટલે કે આનો મતલબ પણ કર્વ થાય છે બરોબર, કે શંકુને તમને જ્યારે સર્કલ નથી દેખાતું તો સર્કલ સિવાયની, જે વર્તુળ સિવાયનું જે કોણ શંકુ છે એની સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય, પાય આર એલ થશે. અને ત્યારબાદ ટોટલ સરફેસ એરિયા, ટોટલ સરફેસ એરિયા ઇઝ ઇક્વલ ટુ, જુઓ તિર્યક ઊંચાઈ તો ઉમેરવાની એટલે કે પાય આર એલ, સોરી તિર્યક ઊંચાઈ નહીં, એની લેટરલ સરફેસ એરિયા એટલે કે પાય આર એલ, પ્લસ જે નીચે એના જે બેઝની અંદર એક વર્તુળ બને છે એનું ક્ષેત્રફળ એટલે કે પાય આર સ્ક્વેર. ઓકે, પાય આર સ્ક્વેર. તો હું આ બંનેમાંથી પાય આર કોમન કાઢું તો પાય આર કોમન કાઢતા શું વધે, તો કે આર પ્લસ એલ. ઓકે, તો આ વાત થઈ ગઈ શંકુની. મતલબ કે આજે આપણે ત્રણ એક્ઝામ, સોરી ત્રણ ફોર્મ્યુલા જોયા છે અલગ અલગ, કે સ્ફિયરના અર્ધ ગોલક, હેમિસ્ફિયર એટલે કે અર્ધગોલક, અને કોન એટલે કે શંકુની સરફેસ એરિયા કઈ રીતના મેળવવાની છે એ આપણે ફોર્મ્યુલા જોયા. હવે આપણે શું જોવાના છીએ, હવે એના એક્ઝામ્પલ જોશું બરોબર છે. તો એક્ઝામ્પલ ચાલુ કરીએ. ફર્સ્ટ એક્ઝામ્પલ દીધો છે
હવે આઈ હોપ કે તમને બધાને આ જે ફોર્મ્યુલા લખી છે એની અંદર તો કોઈ ડાઉટ નહીં રહ્યો હોય, બરોબર છે? એક્ઝામ્પલ વન, એક્ઝામ્પલ વન શું કીધું છે? ફાઇન્ડ ધ સરફેસ એરિયા, ફાઇન્ડ ધ સરફેસ એરિયા ઓફ અ સ્ફિયર, ઓફ અ સ્ફિયર ઓફ ડાયામીટર, ઓફ ડાયામીટર 28 સેન્ટીમીટર, બરોબર? તમને શું કીધું છે? ફાઇન્ડ ધ સરફેસ એરિયા ઓફ અ સ્ફિયર ઓફ ડાયામીટર 28 સેન્ટીમીટર. એટલે કે તમને જે ગોલકનો વ્યાસ 28 સેન્ટીમીટર હોય એવા ગોલકની સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરોબર છે? તો સોલ્યુશન લખીએ, સોલ્યુશન ધ સરફેસ એરિયા, ધ સરફેસ એરિયા ઓફ અ સ્ફિયર, ઓફ અ સ્ફિયર ઇઝ ઇક્વલ ટુ શું થાય છે? 4 પાય આર સ્ક્વેર થાય, બરોબર? એટલે કે આપણને આર ની જરૂર છે. તમે વ્યાસની મદદથી પણ કરી શકો, પણ આપણે મોસ્ટ શું રાખશું? આર, એટલે કે ત્રિજ્યાની જ મદદથી કરશું, બરોબર છે? વેર વેર આર ઇઝ ઇક્વલ ટુ રેડિયસ. આર શું દીધી છે? રેડિયસ દીધું છે. હવે અહીંયા આપણને શું કીધું છે કે અહીંયા જે આપણને ગોલક દીધો છે એનો વ્યાસ દીધો છે, ડાયામીટર દીધો. જુઓ વર્ડ્સ પકડજો, મેં તમને કીધું એમ કે તમને શું દીધું છે, શું માંગ્યું છે, એ શાબ્દિકમાં ઘણો ફેર પડી જાય છે. તમે અહીંયા હવે 28 ને તમે શું કે ત્રિજ્યા લઈને ચાલતા હોય તો તમારો આન્સર ઘણો બધો બીજો આવી શકે છે, બીજો મોટો થઈ જશે, બરોબર છે? તો હિયર હવે શું કરવાનું? હિયર ગીવન ડાયામીટર ઇઝ, ગીવન ડાયામીટર ઇઝ 28 સેન્ટીમીટર, બરોબર? હવે ડાયામીટર એટલે કે ડી, ડી બરાબર શું થાય છે? તો કે ડી બરાબર થાય 2 ગુણ્યા ત્રિજ્યા, 2 આર, બરોબર? જ્યારે તમે આપેલા વર્તુળ કે ગોલક કોઈની પણ અંદર એની ત્રિજ્યાને 2 વડે મલ્ટીપ્લાય કરો તો તમને વ્યાસ મળી જાય. હવે તમને વ્યાસ દઈ દીધો છે, કેટલો છે? 28 સેન્ટીમીટર. ધેરફોર 28 ઇઝ ઇક્વલ ટુ 2 આર થઈ જશે. તો ધેરફોર આર ને કરતા બનાવું તો આ 28 ડિવાઇડેડ બાય 2 એટલે કે 14 સેન્ટીમીટર, 14 સેન્ટીમીટર. તમને અહીંયા ત્રિજ્યા મળી ગઈ 14 સેન્ટીમીટર મળી ગઈ, બરોબર છે? તો નાવ ધેરફોર સરફેસ એરિયા, ધેરફોર સરફેસ એરિયા ઇઝ ઇક્વલ ટુ 4 પાય આર સ્ક્વેર, બરોબર? હવે 4 એઝ ઇટ ઇઝ કોન્સ્ટન્ટ છે, પાઈ ની વેલ્યુ આપણે 22/7 રાખશું, ઇન્ટુ આર સ્ક્વેર એટલે કે 14 ગુણ્યા 14, બરોબર છે? એ તો તમને ખ્યાલ આવી ગયો. હવે અહીંયા જો છેદમાં 7 છે, અહીંયા 14 છે, તો 7 દુ 14 થઈ જશે. 7 ઇન્ટુ 2 ઇઝ ઇક્વલ ટુ 14, એટલે કે 88 ઇન્ટુ 28 આવી ગયો તમારે આન્સર. હવે તમે આનું જ્યારે સિમ્પ્લિફિકેશન આપશો, મતલબ કે 88 ઇન્ટુ 28 કરશો, તો તમને એનો આન્સર મળશે 24 2464, એટલે કે 2464 એકમ શું આવે? સેન્ટીમીટર સ્ક્વેર, બરોબર છે? એકમ તો ભૂલવાનો જ નહીં તમારે. એરિયા લખો કે ક્યુબ લખતા હો, ઘન મેળવતા હો, બરોબર? ઘનફળ મેળવતા હોય, સોરી. તો તમારે એકમ તો ક્યારેય ભૂલવાનો નથી, હંમેશા યાદ રાખવાનું. એરિયા માટે એકમ જે તમને ત્રીજી અથવા વ્યાસ જે દીધી છે જે એકમ ની અંદર એનો સ્ક્વેર કરી નાખવાનો છે, સેમી સ્ક્વેર, બરોબર છે? ધેર ફોર અહીંયા લખી નાખીએ કે ધેર ફોર રિક્વાયર્ડ સરફેસ એરિયા ઇઝ ઇક્વલ ટુ 28 સેન્ટીમીટર સ્ક્વેર, બરોબર છે? તો આઈ હોપ કે તમને આ વસ્તુ સમજાઈ ગઈ છે કે આની અંદર આપણે કઈ રીતના ગણ્યું છે. હવે અહીંયા એક બીજો એક્ઝામ્પલ જોવાનો છે, એક્ઝામ્પલ નંબર 2. તો એક્ઝામ્પલ નંબર 2 શું છે? કે ધ સરફેસ એરિયા, ધ સરફેસ
एरिया ऑफ अ हेमिस्फीयर ऑफ अ हेमिस्फीयर इज 2772 એટલે કે 2722 સેન્ટીમીટર સ્ક્વેર આપેલો છે, બરોબર છે? ધેન ફાઇન્ડ ઇટ્સ રેડિયસ. જો શું કીધું છે કે એક જે અર્ધગોલક છે એની સપાટીનું ક્ષેત્રફળ 2772 સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તમે આપેલા જે અર્ધગોલક છે એની ત્રિજ્યા ફાઇન્ડ કરો. હવે જો હેમિસ્ફિયર આવે એટલે તમારા મગજમાં સીધા બે સૂત્ર આવવા જોઈએ કે એક છે 2πr² અને એક છે 3πr², પણ તમને અહીંયા શું કીધું છે, જસ્ટ સરફેસ એરિયા કીધું છે, ટોટલ એરિયા નથી કીધું, બરોબર છે? તો તમારા માટે એક જ સૂત્ર રહેશે 2πr², બરોબર. તો હવે આનું આપણે સોલ્યુશન લખીએ. જો હું એકની અંદર આકૃતિ તમને ફિગર નથી દોરતો, કેમ કે 2 ડાયમેન્શનલ અને 3 ડાયમેન્શનલ ની અંદર આપણે એટલી, 2 ડાયમેન્શનલ હોય તો બરોબર હું તમને સ્ક્વેર છે કે ટ્રાયંગલ દેખાડી શકું, પણ 3 ડાયમેન્શનલ ની અંદર મારી થોડીક લિમિટેશન હોય કે હું એ વસ્તુ અહીંયા તમને પ્રોપર ન દેખાડી શકું, બરોબર છે? તો અહીંયા આપણે લખશું કે વી નો ધેટ સરફેસ એરિયા ઓફ હેમિસ્ફિયર ઓફ હેમિસ્ફિયર ઇઝ ઇક્વલ ટુ 2πr² 2πr² બરોબર છે. તો ધેરફોર 2πr² હવે આપણને જુઓ સરફેસ એરિયા કેટલો દીધેલો છે, તો કે 2772, બરોબર છે? તો કે 2772. તો ધેરફોર 2 ઇન્ટુ, હવે પાઈ ની કિંમત આપણે મૂકશું 22/7 ઇન્ટુ આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 2772, બરોબર છે? તો ધેરફોર હવે આર સ્ક્વેર ને કરતા બનાવી દઈએ તો 2772 ઇન્ટુ 7 ડિવાઇડેડ બાય 2 ઇન્ટુ 22, ઓકે, 2 ઇન્ટુ 22. તો હવે તમે જ્યારે આનો સાદુરૂપ આપશો, મતલબ કે તમે 2772 ને પેલા 7 વડે ગુણાકાર કરશો, ત્યારબાદ તમે એને 44 વડે ભાગશો, બરોબર? 22 ઇન્ટુ 2 એટલે કે 44, 44, 44 વડે ભાગશો તો તમને આનો આન્સર આવશે 441, બરોબર છે? પણ અહીંયા આજે તમને 441 મળે એ શું મળે છે, આર સ્ક્વેર મળે છે. તો તમારે પાછું શું કરવું પડે, એનું વર્ગમૂળ કાઢવું પડશે. તો ધેરફોર આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 441, ધેરફોર આર ઇઝ ઇક્વલ ટુ 21, આર ઇઝ ઇક્વલ ટુ 21 સેન્ટીમીટર, બરોબર છે? તો તમે જ્યારે 441 નું વર્ગમૂળ કાઢશો તો તમને આન્સર એનો શું મળશે, 21 સેન્ટીમીટર, બરોબર. હવે તમને અહીંયા, સોરી, જે આપણે એક્ઝામ્પલ છે એની અંદર ફાઇન્ડ ઇટ્સ રેડિયસના બદલે ડાયામીટર છે, અહીંયા થોડોક ચેન્જ કરી નાખજો, ફાઇન્ડ ઇટ્સ ડાયામીટર, બરોબર. તો હવે અહીંયા જો આપણને શું મળે છે, આર બરાબર 21 સેન્ટીમીટર, આર શું છે, આપણી ત્રિજ્યા છે. નાવ ડાયામીટર ડી ઇઝ ઇક્વલ ટુ શું થાય છે, 2r થાય છે, બરોબર છે? તો ધેરફોર ડી ઇઝ ઇક્વલ ટુ 2 ઇન્ટુ 21, એટલે કે 21 × 2 = 42, 42, ધેરફોર ડી ઇઝ ઇક્વલ ટુ 42 સેન્ટીમીટર, ઓકે. તો આ થઈ ગયો આપણો આન્સર, આપણો જે ક્વેશ્ચન હતો એનો આન્સર. તો આઈ હોપ કે તમને આ જે એક્ઝામ્પલ મેં બે ગણાવ્યા છે એ સમજાઈ ગયા હશે, બરોબર છે? હવે આપણે એક શંકુને રિલેટેડ વાત કરી લઈએ, કોનને રિલેટેડ એક એક્ઝામ્પલ ગણી લઈએ, ત્યારબાદ આપણો આજનો લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. તો એક્ઝામ્પલ નંબર 3 ની વાત કરીએ. હવે એની અંદર શું કીધું છે, હાઉ મેની સ્ક્વેર મીટર્સ ઓફ ક્લોથ ઇઝ રિક્વાયર્ડ
टू प्रिपेयर फॉर कॉनिकल टेंट्स, फॉर कॉनिकल टेंट्स ऑफ डायमीटर एट सेंटीमीटर, सॉरी 8 मीटर ऑफ डायमीटर, 8 मीटर एंड हाइट 3 मीटर. ओके, तो अहीं जो ये क्वेश्चन तमने दीधो छे कि हाउ मेनी स्क्वायर मीटर्स ऑफ क्लॉथ इज रिक्वायर्ड टू प्रिपेयर फोर कॉनिकल टेंट्स ऑफ डायमीटर 8 मीटर एंड हाइट 3 मीटर. ओके, अहीं आपणी पाछळ छे क्वेश्चन टेग, मतलब के को आपणे एवा चार टेन्ट बनावाना छे कि जेनी अंदर एनो व्यास बधा टेन्टनो केटलो हशे, 8 मीटर हशे, अने एनी बधानी हाइट केटली हशे, 3 मीटर हशे. तो एटला टेन्ट बनावा माटे, चार टेन्ट बनावा माटे आपणने टोटल केटलू कापड़ जोईशे, बरोबर? एटले टोटल केटलू कापड़ जोईशे एनी वात थई छे अहीं. तो हवे आपणे शुं करवानुं, जुओ तमने आ थोड़ोक आम જોશો તમે પહેલી વારમાં તો એવું લાગશે કે સર આ તો બહુ અઘરો એક્ઝામ્પલ છે, પણ એવું કાંઈ નથી. હમણાં આપણે જ્યારે ગણીએ ત્યારે તમને આઈડિયા આવી જશે કે આ બહુ સિમ્પલ વસ્તુ છે. સૌપ્રથમ તમારે શું કરવાનું રહેશે કે સૌપ્રથમ તમારે કોઈ એક, ફક્ત એક જ શંકુ એટલે કે કોનનું સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું રહેશે, બરોબર? હવે એક સપાટીનું ક્ષેત્રફળ જે તમે શોધો છો, સપાટીનું ક્ષેત્રફળ તમે જ્યારે શોધો છો, મતલબ કે શું થાય છે કે એ તમે એક ટેન્ટમાં કેટલું કાપડ વપરાશે એની ગણતરી કરો છો, બરોબર છે? તો હવે આપણે સૌપ્રથમ એ કામ કરશું, પણ અહીંયા એક પ્રોબ્લેમ પડ્યો. પ્રોબ્લેમ શું પડ્યો કે તમને અહીંયા ડાયામીટર દીધું છે, તો ડાયામીટર પરથી આપણે રેડિયસ ફાઇન્ડ કરી લઈએ, પણ તમને અહીંયા શું કીધી છે? જસ્ટ હાઈટ કીધી છે, તમને સ્લેન્ટ હાઈટ નથી દીધી. અને આપણે યાદ કરો જે સૂત્ર હતું, આપણું ફોર્મ્યુલા હતું, એની અંદર શું વર્ડ્સ હતો? સ્લેન્ટ હાઈટ. તો હવે તમારે રેડિયસ અને હાઈટ પરથી તમારે સ્લેન્ટ હાઈટ ફાઇન્ડ કરવાની રહેશે, બરોબર છે? તો અહીંયા હું જો એક જસ્ટ એક ફિગર દોરું છું, આ કોઈ એક ટેન્ટ મેં દોર્યો છે, આ એનો બેઝ છે. ઓકે, આ સર્કલ છે. હવે સપોઝ કે એ સર્કલ છે, અને અહીંયા આ જે છે એનું સેન્ટર છે. હવે આ જે આ જે સર્કલ છે એનો વ્યાસ કેટલો છે? 8 મીટર છે, મતલબ કે એની ત્રિજ્યા કેટલી થઈ જાય? 4 મીટર થઈ જાય, બરોબર છે? હવે તમને જે હાઈટ દીધી છે, સ્લેન્ટ હાઈટ નથી દીધી, તમને ફક્ત હાઈટ દીધી છે. તો એ હાઈટ છે ને અહીંયા હોય, જે સેન્ટર અહીંયા પોઈન્ટ માંથી જે વચ્ચે સુધી જે જાય એ ઊંચાઈ જે છે એને હાઈટ, ફક્ત હાઈટ કહેવાય, બરોબર? તો આપણે સ્લેન્ટ હાઈટ આ જે છે એ તિર્યક ઊંચાઈ આને કહેવાય, બરોબર છે? તો આ રેડિયસ ને આપણે આ દ્વારા દર્શાવી દઈએ, હાઈટ ને આપણે એચ દ્વારા, અને આને એલ દ્વારા દર્શાવી દઈએ, બરોબર છે? તો હવે થોડુંક વર્ડ ની અંદર લખી નાખીએ કે ટુ ફાઇન્ડ ધ રિક્વાયર્ડ ક્લોથ, ટુ ફાઇન્ડ ધ રિક્વાયર્ડ ક્લોથ ટુ પ્રિપેર ફોર કોનિકલ, કોનિકલ એટલે કે જે કોન ટાઈપ હોય. ઓકે, ટુ પ્રિપેર ફોર કોનિકલ ટેન્ટ્સ, ફર્સ્ટ વી હેવ ટુ ફાઇન્ડ ધ We have to find the slant height L, બરોબર છે? વી નો દેટ, હવે વી નો દેટ, જો આપણે અમુક વાર જાણતા હોઈએ ને તોય ન જાણતા હોઈએ, અને અમુક વાર આપણે કાંઈ ન જાણતો હોય ને તોય કેવું પડે કે હા મને ખબર છે, બરોબર? વી નો દેટ. હવે શંકુને તમે ધ્યાનથી જોવો તો તમારા મનમાં ખ્યાલ આવશે કે ભાઈ અહીંયા જે છે એક આની ત્રિજ્યા દીધી છે, અહીંયા એક હાઈટ દીધો છે, અને આ જે છે તિર્યક ઊંચાઈ આપણે એલ ફાઇન્ડ કરવાનો છે. તો તમારા મગજમાં સીધો ખ્યાલ આવશે કે ભાઈ આ તો એક કાટકોણ ત્રિકોણ જેવું બને છે, અહીંયા આપણે 90 ડિગ્રીનો ખૂણો છે, બરોબર? મતલબ કે આ એક બાજુ થઈ, આ બીજી બાજુ થઈ, અને આ શું થયો? એનો કર્ણ થઈ ગયો, બરોબર છે?
હાઇપોટેનિયસ થઈ ગયો. તો આ તો રાઈટ એંગલ ટ્રાયંગલ થઈ ગયો. તો એના માટે હવે યાદ રાખો, પાયથાગોરસ પ્રમેય મુજબ શું થાય? તો કે એલ સ્ક્વેર, એલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું થવાનું છે? તો કે એચ સ્ક્વેર, એચ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર થઈ જવાનું છે. બરોબર છે? એ તો તમને ખ્યાલ છે કે ભાઈ એલ સ્ક્વેર બરાબર એચ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર બાય પાયથાગોરસ થીરમ થાય. તો ધેરફોર એલ ઇઝ ઇક્વલ ટુ શું થાય? તો કે એલ ઇઝ ઇક્વલ ટુ આનું અંડર રૂટ લઈ લો, એટલે કે એચ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર. ઓકે, હવે તમને એચ ની વેલ્યુ ખબર છે, એચ ની હાઈટ ની વેલ્યુ કેટલી છે? 3 મીટર છે, એટલે કે 3 નો સ્ક્વેર પ્લસ આર. હવે તમને ડાયામીટર 8 મીટર દીધો છે, તો એના પરથી રેડિયસ આર બરાબર કેટલું થઈ ગયું છે આપણા માટે? 4, એટલે કે 4 નો સ્ક્વેર. બરોબર? હવે 3 નો સ્ક્વેર કેટલો થાય? 9 પ્લસ 4 નો સ્ક્વેર કેટલો થાય? 16, એટલે કે 16. બરોબર છે? તો ધેરફોર એલ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ 25. હવે અંડર રૂટ 25, 25 નું વર્ગમૂળ, 25 નું વર્ગમૂળ કેટલું થાય? 6 થાય. બરોબર છે? 25 નું વર્ગમૂળ 6 થાય, 6 નો થાય, 25 નું વર્ગમૂળ થાય 5. તો તમારે અહીંયા શું લખવાનું? ઇઝ ઇક્વલ ટુ 5. ધેરફોર એલ ઇઝ ઇક્વલ ટુ 5. કેટલા મળશે? હવે તમને ઊંચાઈ અને ડાયામીટર શેમાં દીધું હતું? મીટરમાં. તો તમને એલ પણ શેમાં મળે? મીટર ની અંદર મળી જાય. બરોબર છે? હવે તમે અહીંયા જુઓ, તમને એલ મળી ગયો છે, તમારી પાસે ઓલરેડી આર તો આપેલો જ છે, આપણને ડી દીધો છે, ડી ઉપરથી આપણે આર મેળવ્યો છે, આર તો દીધેલો જ છે. અને આપણને હવે શું કીધું છે કે 4 ટેન્ટ માટે કેટલું કાપડ જોઈએ? તો આપણે પહેલા શું કરવું પડશે? 1 ટેન્ટ માટે કેટલું કાપડ જોઈએ? બરોબર છે? તો એની વાત કરીએ કે નાવ, નાવ લેટરલ સરફેસ. જો અહીંયા તમારે વર્ડ્સ વાપરવાનો છે લેટરલ. બરોબર? કે કાપડની જે વાત કરે છે એ કર્વડ સપાટી, જે બહારની સપાટી છે એની જ માટે વાત કરે છે. ભોંય તળિયાની વાત, એટલે કે જે સર્ક્યુલર પાર્ટ છે એની વાત નથી કરતા, નહીતર તમારે પાઈ આર સ્ક્વેર એડ કરવું પડે. બટ નાવ લેટરલ સરફેસ એરિયા, લેટરલ સરફેસ એરિયા ઓફ અ કોન, કોન ઇઝ ઇક્વલ ટુ પાય આર એલ. બરોબર છે? ઇઝ ઇક્વલ ટુ શું થાય? પાય આર એલ. તો ધેરફોર, ધેરફોર લેટરલ સરફેસ એરિયા, લેટરલ સરફેસ એરિયા ઇઝ ઇક્વલ ટુ પાય આર એલ ઇઝ ઇક્વલ ટુ, પાય ની કિંમત આપણે મૂકી દઈએ 22 બાય 7 ઇન્ટુ, હવે આર બરાબર આપણા માટે 4 થઈ જશે અને એલ બરાબર 5 થઈ જશે. બરોબર? હવે 22/7 ના બદલે તમે 3.14 પણ મૂકી શકો છો, બંનેનો આન્સર સેમ જ આવવાનો છે. ઓકે, જસ્ટ એની જે પોઈન્ટ પછીના આંકડા છે એની અંદર તમારે થોડોક વેરિએશન આવી શકે છે. તો અહીંયા તમે 22/7 પણ રાખી શકો છો અને 3.14 પણ રાખી શકો છો. તો હવે તમે જ્યારે આનું સાદરૂપ દેશો, મતલબ કે 22 × 4 × 5 કરશો અને એને તમે 7 વડે ભાંગશો, તો એનો તમને આન્સર આવશે 62.8. હવે આર શેમાં હતો? એકમ આર નો શું હતો? મીટર હતો. એલ નો એકમ શું હતો? મીટર હતો. તો આપણે પાછળ શું કરી નાખવાનું? મીટર સ્ક્વેર. બરોબર છે? મીટર સ્ક્વેર. ધેરફોર, ધેરફોર 62.8 મીટર સ્ક્વેર ક્લોથ, મીટર સોરી 62.8 મીટર સ્ક્વેર ક્લોથ ઇઝ રિક્વાયર્ડ ફોર માટે, કોના માટે? તો કે ફોર પ્રિપેર વન કોનિકલ ટેન્ટ. ઓકે, શું કીધું મેં? કે ધેરફોર 62.8 મીટર સ્ક્વેર ક્લોથ ઇઝ રિક્વાયર્ડ ફોર પ્રિપેર વન કોનિકલ ટેન્ટ, એટલે કે એક કોનિકલ ટેન્ટ બનાવવા માટે તમારે 62.8 મીટર સ્ક્વેર કાપડની જરૂરિયાત પડે. પણ આપણને શું કીધું છે? એક્ઝામ્પલમાં શું માંગ્યું છે? તો કે 4 ટેન્ટ બનાવવા છે, તો એના માટે શું જરૂર પડશે? તો ધેરફોર હવે આની ઉપરથી તમારે ત્રિરાશી મૂકી દેવાની કે ધેરફોર preparation of 4 tent required
ફોર ઇન્ટુ 62.8 ઇઝ ઇક્વલ ટુ, તમને આનો આન્સર મળશે 251.2 મીટર સ્ક્વેર ક્લોથ. ઓકે, શું કીધું કે પ્રિપરેશન ઓફ ફોર ટેન્ટ રિક્વાયર્ડ 4.4 × 62.8 ઇઝ ઇક્વલ ટુ 251.2 મીટર સ્ક્વેર ક્લોથ. એક માટે 62.8 જોવે, તો ચાર માટે કેટલું જોવે? તો કે 62.8 ને તમે ચાર વડે મલ્ટીપ્લાય કરી દો એટલે તમારો જે આન્સર આવી જાય, બરોબર છે? તો અહીંયા આપણો જે આન્સર આવી ગયો કે 251.2 મીટર સ્ક્વેર કાપડ આપણે જોઈએ ચાર ટેન્ટ તૈયાર કરવા માટે, બરોબર છે? તો આ વસ્તુ ત્યારે જ્યારે તમે આમ ગીરમાં બાજુ જતા હો અને તમારે ટેન્ટ નાખવાનો હોય, તો તમે જો આ કોણ તમે શંકુ ભણેલા હોય ને, તો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ મારે છે ને એટલા ટેન્ટ બનાવવાના છે, તો હું કેટલું કાપડ મારે જોશે, બરોબર? એના ઉપરથી તમને આઈડિયા આવી જાય, બરોબર છે? તો અહીંયા સુધી આઈ હોપ કે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે એક્ઝામ્પલ કઈ રીતના ગણીએ છીએ, અને એની એપ્લિકેશન પણ મેં તમને કહી દીધી, બરોબર છે? આજે બધા જ એક્ઝામ્પલમાં મેં તમને એપ્લિકેશન પણ કહી દીધી કે તમે એને કઈ રીતના રિયલ લાઈફની અંદર જોઈ શકો છો. તો આજનો આપણો લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ, હવે આપણે મળશું નેક્સ્ટ ટાઈમ. ત્યાં સુધી ગુડ બાય, ઘરે રહો, સુરક્ષિત રહો.